खेडूत मित्रों जे आपणू पायानू रासायणिक खातर छे डीएपी डीएपी खातरनो भाव वधारो जाणीने तमे चौंकी जशो। 50 किलो प्रति बेग जे डीएपी नी जे आपणने 1200 रुपियामां आवती हती तेमां अंदाजे 12.5% वधारो थईने अत्यारे डीएपी खातरनी 50 किलोनी एक थैली छे ते 1350 रुपियामां अत्यारे मळी रही छे। तो जे जगह खेडूत मित्रों जूना भावन एट्ले कि 1200 रुपया जो आप जूनो भाव डीएपी भाव में तमने डीएपी खातर क्या मत हो तो तब खरीदी कर सको। कारण के आप डीएपी खातर वपराश पायाना रासायणिक खातर में अपना मोटा भागना खेती पाकों में आप करता हो। परंतु जे खेडूत मित्रों जुवार मकाई जेवा पशुचारा तरीके जे खेडूत मित्रों लीला चारा तरीके जुवार अने मकाईना पाकनुं वावेतर करे छे तो तेवा खेडूत मित्रों सौथी वधारे डीएपी खातर छे ते पायामां वापरता होय छे। खेडूत मित्रों पाकने जरूरी टोटल जे पोषक तत्वो छे ते 17 पोषक तत्वो छे तेनी जरूरियात आपणा छोड़ना सारा विकास अने उत्पादन माटे आपणे जरूर छे ते पड़ती होय छे। 17માંથી 3 पोषक तत्वो कुदरती रीते ज मळी जाता होय छे, खास करीने कार्बन हाइड्रोजन अने ऑक्सिजन। ते बाद करीने 14 जेटला पोषक तत्वो छे तेनी वधता ओछा प्रमाणमां आपणा छोड़ने जरूरियात रहती होय छे, जेमां मुख्य पोषक तत्वो नाइट्रोजन फॉस्फरस अने पोटाश, गौण पोषक तत्वो कैल्शियम मेग्नेशियम अने सल्फर, ज्यारे सूक्ष्म पोषक तत्वो लोह मेंगेनीज तांबु जसत क्लोरिन कोबाल्ट बोरोन अने मोलिब्डेनम। आवी रीते पोषक तत्वोनी जरूरियात रहती होय छे। हवे खेडूत मित्रों रासायणिक खातरो छे, आपणे डीएपी खातरनी ज वात करी तो के तेमां 18-46 18% नाइट्रोजन अने 46% फॉस्फरस, बे ज पोषक तत्वो आवे छे। तो हवे आपणे सावचेत थवानी जरूर छे। खेडूत मित्रों रासायणिक खातरोना भाव छे ते दर वर्षे वधता जाय छे, कारण के घणा बधा रासायणिक खातरो छे ते आपणे विदेशमांथी आयात करवा पड़ता होय छे, जेना लीधे भाव वधारो छे ते अवारनवार रासायणिक खातरोमां आवतो ज होय छे। तो आने भाव वधाराने पहोंची वळवा माटे खेडूत मित्रों आपणी पासे एक ज विकल्प छे, आपणे छाणिया खातरनो टनाटन भरपूर उपयोग करता थई जाय। छाणिया खातरमां छोड़ने जरूर मुजबना तमाम पोषक तत्वों छे ते मळी रहे छे, अने साथे साथे आपणे जमीनने बंजर बनती अटकावी शकीए छे। जमीन में सेंद्रीय तत्वोनुं प्रमाण वधारे होय तो बेक्टेरिया छे सूक्ष्म जीवो छे तेनी कार्यपद्धति छे ते घणी बधी वेगवान बनी जती होय छे, ज्यारे रासायणिक खातरोमां आवा भाव वधारा चूकवीने पण आपणे थोड़ाक ज पोषक तत्वो छे ते छोड़ने पूरा पाड़ी शकीए छीए, ज्यारे छाणिया खातरमां एक साथे अनेक पोषक तत्वो छे ते आपणे छोड़ने पूरा पाड़ी शकीए छीए। आ उपरांत जमीन में लांबो समय सुधी भेज छे ते आवा छाणिया खातरना आपणे भरपूर उपयोग करता होय तो तेना लीधे मळतो होय छे, एटला माटे पाणीनी खेंच छे ते पण छोड़ने ओछी रहती होय छे। ज्यारे रासायणिक खातरो छे ते जमीन घणी वखत कहेवाय ने के जमीननुं बंधारण छे ते वधारे पड़ता रासायणिक खातरोने लीधे बगड़ी जतुं होय छे, जेनी सीधी ज असर छोड़ उपर जोवा मळती होय छे। घणी वखत नाइट्रोजन जेवा पोषक तत्वोनो वधारे प्रमाणमां आपणे उपयोग करी तो रोग जीवातना प्रश्नो पण माજા મૂકી દેતા હોય છે। તો આપણે અત્યારે સાવધાન અને સચેત થઈ જવાની જરૂર છે કે રાસાયણિક ખાતરો ધીરે ધીરે ક્રમશઃ ઘટાડતા જાય અને સામે છાણિયા ખાતરનો બહોળા પ્રમાણમાં મોટા જથ્થામાં ભરપૂર રીતે ઉપયોગ કરતા જાય તો આપણા છોડ પણ મજબૂત બને અને આપણા છોડમાંથી ઉત્પાદન પણ આપણને ખૂબ સારી એવી ગુણવત્તાવાળું મળે। वळी रासायणिक खातरो छे ते आपणे बजारमांथी किंमत आपीने वेचाता खरीद करवा पड़े छे, ज्यारे छाणियुं खातर खेडूत मित्रों आपणे पशुपालन पण राखता होय गाय भेंस द्वारा पण सरस मजानुं छाणियुं खातर घर आंगणे आपणे मेळवी शकी। आ उपरांत घणा बधा खेडूत मित्रों छे ते आजे जीवामृतनो खूब सारो एवो फायदो उठावीने सरस मजाना खेती पाकोनुं उत्पादन लेता थया छे, तो पण एक खूब सारी बाबत गणी शकाय। रासायणिक खातरोमां खेडूत मित्रों केवुं छे के आपणे पायाना रासायणिक खातरो आपी दीधा होय तो पूरती खातरो पण आपणे रासायणिक खातरो वापरता होय तो वापरवा पड़े, ज्यारे छाणियो खातर छे ते आपणे पाक वावता पहेला आपणे एक पाकमां मात्र एक ज वखत भरी दीधुं होय तो आखो पाक छे ते नीकळे परिपक्व थाय त्यां सुधीमां जरूरियात छे ते नथी रहती, ज्यारे रासायणिक ખાતરોની જરૂરિયાત છે તે આપણે દાડે દાડે વધારતા જવી પડે છે। કારણ
કે રાસાયણિક ખાતરમાં માત્ર ત્રણ કે ચાર પોષક તત્વો, અમુક સૂક્ષ્મ પોષક તત્વો છે તે એકસાથે ઘણા બધા આવતા હોય છે, પરંતુ આપણે ડીએપી ખાતરની જ વાત કરીએ તો તેમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ બે જ ખાતર આપણને મળે, જ્યારે છાણિયા ખાતરમાં છોડને જરૂરિયાત મુજબના અનેક પોષક તત્વો છે તે મળી રહે છે. એટલા માટે અલગ અલગ પોષક તત્વોવાળા રાસાયણિક ખાતરો આપણે બજારમાંથી ઊંચી કિંમત આપીને ચૂકવવા પડે છે, જ્યારે છાણિયા ખાતર તો આપણે ઘર આંગણે જ માલ ઢોર આપણે રાખતા હોય, પશુ ગાય ભેંસ, તો તેના દ્વારા આપણે સરસ મજાનું છાણિયું ખાતર છે તે આપણી રીતે જ આપણે બનાવી અને મેળવી શકતા હોય છે. એટલા માટે હવે સમય છે તે આવી ગયો છે, ધીરે ધીરે સેન્દ્રિય ખાતર છે તેનું પ્રમાણ છે તે આપણે ચોક્કસ વધારતું જવું પડશે, કારણ કે રાસાયણિક ખાતરો છે તે દર વર્ષે ભાવમાં સતત વધારાઓ છે તે આવતા જ રહે છે, અને આ ભાવ વધારાને પહોંચી વળવા માટે આપણા માટે એક અક્ષીર એક ઉપાય એ જ છે કે આપણે ગાય ભેંસનું ખાતર ઘર આંગણે જ પશુપાલન દ્વારા મેળવી અને આપણી જમીનને ફરી જીવંત બનાવી, પોતાની જે ફળદ્રુપતા છે તેને ફરી પાછી લાવી, સરસ મજાના ખેતી પાકોનું ઉત્પાદન વધારી ખેતીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવાનો ખરો સમય છાણિયા ખાતર થકી ખેડૂત મિત્રો મેળવે તો પોતાના ખેતી પાકોમાં રોગ જીવાતનું પ્રમાણ પણ ઘટાડી શકાય, કારણ કે છાણિયું ખાતર છે તે જમીનને સુધારે છે. એટલા માટે આપણે દરેક ખેડૂત મિત્રોને ભલામણ કરી છીએ, મિત્રો આપણે આ તો ડીએપી ખાતરની જ વાત કરી, એનપીકે ખાતરમાં પણ ભાવ વધારો છે તે આવી ગયો છે, પોટાશ ખાતરમાં પણ ભાવ વધારો આવી ગયો છે, કારણ કે આપણે મોટાભાગના ખાતરો વિદેશથી આયાત કરવા પડતા હોય છે, વિદેશમાં ભાવ વધારો આવે અને રો મટીરિયલમાં કાચા માલમાં ભાવ વધારો થાય તો રાસાયણિક ખાતરોમાં પણ ભાવ વધારો આવે. આવી રીતે ખેડૂત મિત્રો દાડે દાડે રાસાયણિક ખાતરો છે તે મોંઘા થતા જાય છે, ત્યારે છાણિયા ખાતરનો ભરપૂર ઉપયોગ કરીને આપણે સારામાં સારું ઉત્પાદન લેતા થાય તે દિશામાં આપણે હવે ખેડૂત મિત્રો નક્કર પ્રયત્નો અને નિર્ણય કરી છાણિયું ગળત્યું સેન્દ્રિય કોહવાયેલું ખાતર છે તે વધારે પ્રમાણમાં વાપરી ખેતી પાકોનું ઉત્પાદન છે તે આપણે લેવું પડશે. રાસાયણિક ખાતરોનો કાર્યક્ષમ રીતે ખેડૂત મિત્રો તમે ઉપયોગ કરો તો ખૂબ સારો એવો ફાયદો પણ તમને આપણને મળી શકે. ઘણા ખેડૂત મિત્રો છે તે ઘણું બધું ખાતર છે તે વિઘાદીઠ વાપરી દેતા હોય છે. ખેડૂત મિત્રો તમે છોડને જરૂરિયાતને ધ્યાનમાં રાખીને રાસાયણિક ખાતરો છે તે વાપરો તો આપણને ખાસ એટલો ખેતી ખર્ચ પણ ન વધે, આપણી જમીન છે તે પણ બગડતી અટકે, અને આપણા છોડ છે તેમાં રોગજીવાતનું પ્રમાણ છે તે પણ આપણે નાઇટ્રોજનવાળા વધારે ખાતરો વાપરીને જે રોગજીવાતના પ્રશ્નો વધારી દે છે તો તેમાં પણ આપણને રોગજીવાતમાં પણ કાર્યક્ષમ રીતે જો આપણે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ તો રોગજીવાતમાં પણ ઘણો બધો ફાયદો છે તે આપણે મેળવી શકીએ. ખેડૂત મિત્રો આ માહિતી અમે અમારા અનુભવ આધારિત તમારા સુધી પહોંચાડી, અમારી આ માહિતી ઉપર તમારે ચાલવું કે ન ચાલવું તે તમે નક્કી કરી શકો છો, પરંતુ તમને ફાયદો થઈ શકે તેમ હોય તો અમારી માહિતી પ્રમાણે ચાલી શકો છો, અને વધારે માહિતી તમારી પાસે હોય અને અમારાથી ક્યાંય આ વિડીયોમાં કંઈ ભૂલ રહી ગઈ હોય તો ખેડૂત મિત્રો તમે અમારી ભૂલ સુધારી કોમેન્ટમાં તમારો પ્રતિભાવ પણ આપી શકો છો. ખેડૂત મિત્રો આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો ચોક્કસ આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, અને જે ખેડૂત ભાઈઓએ આપણી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તેવા ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અવનવી માહિતી ખેતી તમારા મોબાઈલમાં અમે વિડીયો જેવો અપલોડ કરી કે તરત જ તમને મળી રહે. ખેડૂત મિત્રો ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. થેન્ક યુ ખેડૂત.